ડોક્ટર, શું બાળકને એપલ આપવાથી કફ થાય? મારી આજુબાજુવાળા આવું કહે છે. સર, પ્લીઝ ગાઈડ કરો ને, મારા બાળકને કેવી રીતે એપલ આપવું જોઈએ? જો મમ્મી, એપલથી બિલકુલ કફ થતો નથી, પણ જે બચ્ચાની અંદર ગળાનું ઇરિટેશન વધારે હોય તે બાળકને જો એપલ આપવામાં આવે તો તેનાથી કફ થઈ શકે છે. આથી એપલ આપતી વખતે આ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે. રો એપલ નથી આપવાનું, ફ્રીજમાં મૂકેલું એપલ નથી આપવાનું, અને જે બાળક બરાબર ચાવી ન શકતા હોય તેને એપલ નથી આપવાનું. આના બદલે બાફેલું, મેશ કરેલું અને ઓછી માત્રામાં આપેલા એપલથી ક્યારેય કફ થતો નથી. દરેક ચિંતિત પેરેન્ટ જોડે આ રીલને શેર કરો અને મારું અકાઉન્ટ ફોલો કરો.